गुड मॉर्निंग स्टूडेंट, हूँ कबीर पंथी सोनल। आजना विडियो लेक्चर में आप सबनु हार्दिक स्वागत करूँ छू। आज आप भणवा जई रह्या छीए विशेषण, तो आओ तेमने विस्तार थी भणवानो प्रयत्न करिए। तो विशेषण ने भणता पहला आपणे तेमनी व्याख्या ने समझवानो प्रयत्न करिए। संज्ञा पहला आवता अने संज्ञानी विशेषता एटले के आकार, रंग, संख्या दर्शावता शब्द ने विशेषण कहे छे। एटले अहिया संज्ञा पहला एटले के कोई पण नाम होय तो नाम पहला आवता अने संज्ञानी विशेषता। हवे विशेषता केवी हशे तो के एमां कोईनो आकार, रंग, संख्या वगैरह जे बतावामां आव्युं होय तो ते दर्शावता शब्द ने आपणे विशेषण कहीए छीए। तो अहीं छे ई ज्यारे संज्ञानी पहला एटले के कोई पण नाम होय तो एनी पहला ज्यारे एमनी विशेषता बतावामां आवे त्यारे ते शब्द ने आपणे विशेषण कहीए छीए। तो आओ तेमने आपणे उदाहरण द्वारा समझिए। मोटू टीवी, चौरस डिजाइन, काली छतरी। तो आज मोटू, चौरस अने काली तो आ शब्दों कोईपण संज्ञानी पहला आया एटले के एमने एमनी विशेषता बतावी। तो आने आपणे शू कहेशू तो के एने आपणे विशेषण कहीए छीए। एटले दाखला तरीके मोटू, चौरस अने काली तो आ त्रणे शब्द छे विशेषणनुं काम करे छे। हवे तमे व्याख्याने याद करवानो प्रयत्न करो तो तमने खबर पड़शे के व्याख्यामां आपणे शुं कीधुं तुं के संज्ञानी पहेला आवे छे अने एमनी विशेषता छे ई बतावे छे तो एमने आपणे विशेषण कहीए छीए। एटले के अहींया तमे जो टीवी छे तो ई संज्ञा छे ने, एटले के कोई पण नाम छे तो एमनी आगळ आव्युं मोटू एटले टीवी छे पण केवुं छे मोटू छे। एवी रीते डिजाइन छे पण केवी छे चौरस छे। एवी रीते छत्री छे अहींया तो ए केवी छे काळी छे। एटले अहींया आ त्रण वस्तुनी विशेषता आ त्रण शब्द द्वारा बतावामां आवी एटले ए शब्दने आपणे विशेषण कहीए छीए। बराबर छे। हवे थोड़ा बीजा पण उदाहरण आपणे जोई लईए। એવી રીતે ભૂખ્યો સિંહ, વીર ભામાશા અને બે સ્ત્રીઓ તો અહીંયા તમે જુઓ સિંહ છે પણ કેવો છે ભૂખ્યો છે તો એની વિશેષતા થઈ ગઈ। એટલે ભામાશા છે પણ કેવા છે વીર છે એટલે એ પણ એમની વિશેષતા થઈ ગઈ કારણ કે નામની આગળ છે એમની વિશેષતા આવી ગઈ। અહીંયા તમને સિંહની પાસે છે તેમની વિશેષતા બતાવી। હવે અહીંયા સ્ત્રીઓ છે પણ કેટલી છે તો કે બે તો ત્યાં સંખ્યા બતાવી। તો જે સંજ્ઞા હોય તેમની આગળ જે શબ્દ એમની વિશેષતા બતાવે
तो एने आपणे विशेषण कहीए छीए। हवे तमे विचारो तो आमां आपणे विशेषण तरीके कोने अलग पाड्या? हाँ बराबर छे, एक तो भूख्यो, बीजू छे वीर अने त्रीजू छे बे। तो आवी रीते आ त्रण शब्दो छे ई शेनुं काम करे छे? विशेषणનું, બરાબર છે? તો આટલું છે એ તમારે તમારી નોટબુકમાં સ્ક્રીનશોટ લઈ લેવાનો છે। હવે એવી રીતે તમારે જ્યારે વિશેષણની વાત કરતા હોઈએ ત્યારે એમના પ્રકાર વિશે પણ ભણવું પડે। તો વિશેષણ છે એ બે પ્રકારના હોય છે, વિકારી અને અવિકારી। તો પહેલા છે આપણે વિકારી વિશેષણ વિશે ભણીશું। तो विकारी विशेषण एटले के जे विशेषण में नाम विशेषना लिंग वचन अनुसार बदलाव आवे तेने विकारी विशेषण कहे छे। जे विशेषण में विशेषना लिंग वचन अनुसार बदलाव आवे तेने विकारी હવે અહીંયા તમે સમજજો કે જે વિશેષણમાં નામ विशेष्यना लिंग वचन अनुसार बदलाव आवे तेने विकारी विशेषण कहे छे। हवे अहिया दाखला तरीके मोटू झाड़ छी, मोटो भाई, અને મોટી પ્રાર્થના, બરોબર છે? સમજવામાં થોડુંક અઘરું લાગે પણ આપણે હમણાં સમજાવશું એટલે તમને તરતોતરત સમજાય જશે। હવે વિશેષ્ય એટલે કે જેની વિશેષતા બતાવવામાં આવી છે તે, હવે એના લિંગ વચન અનુસાર, એટલે કે લિંગ એટલે શું? સ્ત્રીલિંગ, પુરલિંગ, નપુસકલિંગ, વચન એટલે એકવચન, બહુવચન। હવે જ્યારે લિંગ વચન અનુસાર બદલાવ આવે એટલે કે આ જે છે તો એમાં બદલાવ આવે, એટલે કે મોટું છે, મોટો છે, મોટી છે, તો એમાં લિંગ વચન અનુસાર જ્યારે જ્યારે બદલાવ આવે ત્યારે આપણે એમને વિકારી વિશેષણ કહીએ છીએ। હવે તમે અહીંયા ઝાડ જુઓ, ત્યાં એક મોટું ઝાડ હતું, મોટું આવ્યું એટલે નપુસકલિંગ થઈ ગયું, પછી મોટો ભાઈ, તો ભાઈ છે એ પુરલિંગ છે, પ્રાર્થના છે સ્ત્રીલિંગ છે, તો પ્રાર્થના આવ્યું એટલે મોટી આવ્યું અને ભાઈ આવ્યો એટલે અહીંયા મોટો આવ્યું, બરાબર છે? તો આવી રીતે જ્યારે આ ત્રણ શબ્દોમાં અહીંયા
लिंग वचन अनुसार परिवर्तन आयु बदलाव आयो एटले एनो मतलब एम के मोटू मोटो अने मोटी एटले के आ त्रण शब्द में छे तमने बदलाव आवेलो देखाणो तो एने आपणे केवुं कहेशुं विकारी विशेषण कहेशुं। मोटू मोटो अने मोटी बराबर छे। तो हवे तमे तमारी रीते आमा थोड़ो फेरफार करीने बीजा पण उदाहरण छे बनावी शको। दाखला तरीके अहीं आपणे लई लीधुं नानू झाड, नानो भाई, अहीं लई लीधुं आपणे नानी प्रार्थना, बराबर छे। तो मोटू झाड हतुं, मोटो भाई हतो, मोटी प्रार्थना हती, तो एनी बदले तमे अहीं जुओ नानू झाड, नानो भाई अने नानी प्रार्थना। तो आ त्रण शब्द में पण तमने परिवर्तन छे स्त्रीलिंग अने वचन ने कारणे बदलाव छे आवतो देखाणो तो एने पण आपणे छे ई विकारी विशेषण कहेशुं। એટલે કે નાનું ઝાડ, નાનો ભાઈ એટલે નાનો અને નાની પ્રાર્થના એટલે નાની। તો આ ત્રણ શબ્દમાં લિંગ વચન અનુસાર બદલાવ આવે છે એટલે અહીંયા તેને આપણે વિકારી વિશેષણ તરીકે ઓળખીએ છીએ। આવા બીજા પણ તમે શબ્દો છે એ બનાવી શકો। दाखला तरीके खाटी छाश, खाटू फल अने खाटो स्वाद। खाटी छाश, खाटू फल અને ખાટો સ્વાદ, બરોબર। તો અહીંયા તમે જુઓ છાશ, ફળ અને સ્વાદ, તો આ ત્રણને કારણે આ ત્રણ શબ્દોમાં છે પરિવર્તન આવ્યું, બરોબર। અહીંયા છાશ આવ્યું એટલે અહીંયા ખાટી થઈ ગયું એટલે સ્ત્રીલિંગ હતું એટલે અહીંયા ખાટી આવી ગયું। અહીંયા ફળ છે તો એનું ખાટું, અને અહીંયા સ્વાદ છે તમને એનો સ્વાદ કેવો લાગ્યો, બરોબર। તો પુલ્લિંગ હતું એટલે અહીંયા ખાટો શબ્દ છે એ મૂકવામાં આવ્યો। તો આવી રીતે આ ખાટી, ખાટું અને ખાટો જે શબ્દ છે તો એને આપણે વિકારી વિશેષણ તરીકે ઓળખીએ છીએ। બરાબર છે, આટલું ક્લિયર થઈ ગયું। હવે તમે આમનો સ્ક્રીનશોટ છે એ લઈ લો। હવે આપણે અવિકારી વિશેષણ ભણવાનું છે। તો બહુ ઈઝી છે અવિકારી વિશેષણ। તો જે વિશેષણમાં નામ વિશેષના લિંગ વચન અનુસાર
बदलाव न आवे जो ईजी थी गई व्याख्या एम ने मे ते फेरफार कर सक्या। विकारी में शूत तो के जे विशेषण में नाम विशेष्य ना लिंग वचन अनुसार बदलाव आवतो हतो तेने आपणे विकारी विशेषण कहता था। अने अविकारी विशेषण में जे विशेषण में नाम विशेषना लिंग वचन अनुसार बदलाव न आवे तेने अविकारी विशेषण कहे छे। बदलाव न आवे तेने अविकारी विशेषण कहे छे। हवे अहीं एक सुंदर उदाहरण छे हूँ मूकू छू। दाखला तरीके सुंदर चित्र, सुंदर चित्र, सुंदर बालको, सुंदर बालको अने सुंदर दृश्य। बराबर, तो अहीं तमे जुओ सुंदर सुंदर अने सुंदर ए त्रणे तो एक सरखूज रह्यू, एमां आपणने कोई पण प्रकारनो बदलाव छे ई न देखाणो। बराबर, बदलाव न आव्यो तो अहीं तमने लिंग वचन अनुसार कोई पण जग्याए तमने बदलाव छे ई आवतो देखाणो नहीं। एटले के अहीं चित्र तो सुंदर चित्र, सुंदर बाळको एटले के बाळकनुं बहुवचन बाळको, एटले वचन अनुसार पण अहीं परिवर्तन न आव्युं। दृश्य केवुं सुंदर दृश्य, तो लिंग वचन अनुसार एक पण जग्याए तमने आ त्रण शब्दमां छे ई क्यांय परिवर्तन देखाणुं नहीं, बदलाव आव्यो नहीं, तो तेने आपणे अविकारी विशेषण कहेशुं। एटले सुंदर ए अविकारी विशेषण कहवाय। बराबर, एटले के आ सुंदर छे एना जे जग्याए त्रण जग्याए एवुं पण लिंग वचन अनुसार एक पण जग्याए तेमां बदलाव न आव्यो, एटले सुंदर तो एनुं ए ज रह्युं, ए शब्द एमनाम ज रह्यो, एटले एमां कोई पण प्रकारनुं परिवर्तन आपणने आवतुं देखाणुं नहीं। एटले ज्यां आवी रीते नाम विशेषना लिंग वचन अनुसार बदलाव न आवे तो एमने आपणे अविकारी विशेषण तरीके ओळखीए छीए। હવે એવી રીતે એક બીજું પણ એવું વિશેષણ છે કે જેમાં લિંગ વચન અનુસાર બદલાવ આવતો નથી, તો એમનું ઉદાહરણ છે સફેદ કાગળ, સફેદ શર્ટ અને સફેદ પક્ષીઓ। સફેદ કાગળ, સફેદ શર્ટ અને सफेद पक्षियों।
तो तमे जुओ के अहींया सफेद सफेद अने सफेद तो एमां लिंग वचन अनुसार आपणने एक पण जग्याए बदलाव छे आवेलो देखाणो नहीं के तमे एक वचन लो के बहुवचन पण तेना शब्दमां तमने फेर पड़तो नथी एटले के कागळ तो सफेद बराबर तो सफेद कागळ सफेद शर्ट अने सफेद पक्षीओ बराबर तो अहिया लिंग वचन अनुसार सफेद शब्द में आपने कोईपण प्रकार बदलाव न देखाणो एटले आज सफेद शब्द है तो एने आपणे अविकारी विशेषण तरीके ओळखशू। एवी रीते मेहनतु विद्यार्थीओ अच्छी मेहनतु માણસો મહેનતુ વિદ્યાર્થીઓ મહેનતુ માણસો અને મહેનતુ સ્ત્રીઓ આવી રીતે મહેનતુ વિદ્યાર્થીઓ મહેનતુ માણસો અને મહેનતુ સ્ત્રીઓ તો અહીંયા તમે જુઓ કે લિંગ પણ ફેરવાઈ ગઈ વચન પણ ફેરવાઈ ગયું પણ તેમ છતાં આપણને આ જે મહેનતુ શબ્દ છે એમાં પરિવર્તન આવેલું દેખાણું નહીં તો આવી રીતે જ્યાં મહેનતુ છે તો તે પણ અવિકારી વિશેષણ તરીકે ઓળખીએ છીએ। હવે આપણે વિશેષણના પ્રકારો છે એ ભણવાના છે। વિશેષણના પ્રકાર તો એમાં પહેલું આવે છે ગુણવાચક વિશેષણ। હવે એના ઉદાહરણમાં આવશે સુંદર ખરાબ ચોખ્ખું ઊંચું સફેદ ઘરડું સમજું લોભી દયાળુ પરિચિત ડાહ્યું
शौकीन, वगैरह। तो तमे अहींया जुओ के एमना उदाहरण छे गुणवाचक विशेषण के जेमा एमना गुण विषे वात करवामां आवती होय। तो अहींया सुंदर, ते खूब रीना सुंदर छोकरी छे। तो अहींया रीना नो गुण छे बतावामां आव्यो के रीना छे सुंदर छे। રમેશ ભાઈ ખૂબ દયાળુ છે, એટલે આ દયાળુ જે આવ્યું તો એનો સ્વભાવ બતાવે છે, એમનો ગુણ બતાવે છે કે એ ખૂબ દયાળુ માણસ છે। ડાહ્યા માણસો બધાને ગમે, કારણ કે જે ડાહ્યા હોય છે તે બધાના પ્રિય હોય છે। તો અહીંયા ડાહ્યા માણસોની વાત છે કરવામાં આવી છે। તો આવી રીતે લોભીનું પણ તમે બનાવી શકો સમજુ, એટલે કે તે ખૂબ જ સમજુ વ્યક્તિ છે। પછી તે ખૂબ લોભી છે। તો આવી રીતે તમે ઘણા બધા ઉદાહરણ છે એ બનાવી શકો અને જાતે ગુણવાચક વિશેષણ છે એને લખતારવી શકો, બરાબર છે? તો હવે આપણે એમનો આગળનો બીજો પ્રકાર છે એ જોઈશું। હવે બીજું આવે છે સંખ્યાવાચક વિશેષણ। તો તેમાં સાદી પૂર્ણ સંખ્યાવાચક અને ક્રમિક સંખ્યાવાચક વિશેષણના પ્રકાર પણ જોવા મળે છે। સાદી સંખ્યાવાચક અને ક્રમિક એટલે કે આ બંને શેના પ્રકાર છે? તો કે સંખ્યાવાચક સંખ્યાવાચક વિશેષણ, બરોબર છે? સંખ્યાવાચક વિશેષણ, સંખ્યાવાચક વિશેષણના બે પ્રકાર આપણે જોશું, સાદી સંખ્યાવાચક અને ક્રમિક સંખ્યાવાચક, બરોબર છે? તો સંખ્યાવાચકના આપણને બે એમ કહેવાય કે પ્રકાર છે એ ભણવાના છે, એક તો સાદી અને બીજી છે ક્રમિક।
एक बे पचास सौ हजार वगैरह। बराबर, तो आ सादी संख्यावाचक ना उदाहरण छे। दाखला तरीके बे मानसो उभा हता, बे मानसो उभा हता एटले अहीं वात थई गई बे मानसोनी। बराबर छे, पचास मानसो भेगा थया, तो अहीं पचास मानसो भेगा थया, तो अहीं पचास एवी आपणने खबर पड़ी गई के अहीं पचास मणसोनी बात छे करवामां आवी छे ने अहीं बे मणसोनी बात छे करवामां आवी छे। हजार मणसो सभा में हाजर हता। बराबर, हजार मणसो सभा में हाजर हता एटले के अहीं हजार मणसोनी बात छे करवामां आवी छे। तो एवी रीते ज्यारे आपणने एक बे पचास सौ हजार एवी रीते जे संख्या छे बतावामां आवे तो एने आपणे सादी संख्यावाचक एटले के संख्यावाचक विशेषणमां सादी संख्यावाचक विशेषण तरीके ओळखीए छीए। હવે આવે છે ક્રમિક, તો એમાં પહેલું બીજું દસમું અને બારમું, પહેલું બીજું દસમું અને બારમું, પહેલું બીજું દસમું અને બારમું, તેમણે રમતમાં પહેલું સ્થાન પ્રાપ્ત કર્યું। બરોબર, તો આ પહેલું જે આવ્યું તો ઈ સંખ્યાવાચક વિશેષણ કહેવાય। બરોબર, સંખ્યાવાચક સંખ્યાવાચક વિશેષણ, પણ સંખ્યાવાચકમાં કહ્યું તો કે ક્રમિક એટલે કે એને ક્રમ આપી દીધો કે રમતભાઈ એને સ્થાન મેળ્યું, પણ કેવું તો કે પહેલું એટલે રમતમાં એમણે સ્થાન મેળ્યું પણ પહેલું, એટલે પહેલું જે છે એનો ક્રમ બતાવે છે કે રમતમાં તે પહેલા ક્રમે સ્થાન પ્રાપ્ત કરીને ઉત્તીર્ણ થયો। બરોબર છે, તો એ સંખ્યાવાચક વિશેષણ કહેવાય। તો આવી રીતે તમને વાક્ય પૂછ્યું હોય અને એમાં એમ પૂછ્યું હોય કે નીચેના વાક્યમાંથી વિશેષણ બતાવો, તો તમારે આવી રીતે જ્યાં પહેલું બીજું દસમું બારમું આવતું હોય તો ત્યાં તેમને તમે સંખ્યાવાચક વિશેષણ તરીકે ઓળખી શકો। એવી રીતે સંખ્યાંશ વિશેષણ પણ જોવા મળે છે કે જેમાં અડધું પોણું પા વગેરે દોઢ
અડધું હેલો હેલો પોણું અડધું પોણું સવા અડધું પા પોણું સવા દોઢ હું દોઢ વાગે આવીશ. તો અહીંયા દોઢ વાગ્યાનો જે સમય છે એ બતાવવામાં આવ્યો હતો, એટલે કે એમણે એમને સંખ્યા આપી દીધી હતી કે હું દોઢ વાગે આવીશ. તે અડધો રોટલો ખાઈ ગયો. તે અડધો રોટલો ખાઈ ગયો એટલે કે અહીંયા અડધા રોટલાની વાત છે કરવામાં આવી છે, બરોબર. તો આવી રીતે તમે લોકો છે એ સંખ્યાંશ વિશેષણ એટલે કે સંખ્યાવાચક વિશેષણના પ્રકાર તરીકે સંખ્યાંશ વિશેષણને પણ ભણ્યા. હવે તેમની આગળનો પ્રકાર એમનો સ્ક્રીનશોટ છે એ તમારે લઈ લેવાનો છે. જથ્થાવાચક વિશેષણ કે જેમાં જથ્થાની વાત છે એ થતી હોય, કોઈ પણ પદાર્થ હોય તો તે કેટલા જથ્થામાં હોય છે, બરોબર છે. તો ત્યારે આપણે જથ્થાવાચક વિશેષણની વાત છે કરીએ છીએ. બહુ થોડું ઓછું વધારે વગેરે બહુ થોડું ઓછું વધારે અને ઘણું બરોબર છે. તો હવે આના ઉદાહરણ જોઈએ કે બહુની વાત થતી હોય, થોડુંની વાત થતી હોય, ઓછાની વાત થતી હોય, વધારેની વાત થતી હોય, ઘણાની વાત થતી હોય ત્યારે આપણે એમને જથ્થાવાચક વિશેષણ તરીકે ઓળખીએ છીએ. આજે મને બહુ ઊંઘ
આવે છે। તો આજે બહુ આવ્યું તો તે શું થયું? જથ્થાવાચક વિશેષણ, કે આજે મને બહુ ઊંઘ આવે છે, તો એને આપણે જથ્થાવાચક વિશેષણ તરીકે ઓળખીશું। તેમનું ઘર ઘણું મોટું છે, એટલે અહીંયા ઘરની વાત છે કરવામાં આવી, કે ભાઈ તેમનું ઘર છે એ કેવડું છે? તો કે ઘણું મોટું છે। મને લાડુ ઓછા ભાવે છે, એટલે અહીંયા ઓછાની વાત છે કરવામાં આવી છે। તો આવી રીતે જ્યારે જ્યારે આપણે બહુ, થોડું, ઓછું, વધારે, ઘણું વગેરે જેવા શબ્દોને વાક્ય પ્રયોગમાં જોઈએ છીએ ત્યારે આપણે તેમને જથ્થાવાચક વિશેષણ તરીકે ઓળખીએ છીએ। હવે આવે છે માત્રાસૂચક વિશેષણ। માત્રાસૂચક વિશેષણમાં આછું, ઘેરું, સાવ અને તદ્દન, આછું, ઘેરું, સાવ અને તદ્દન। તો દાખલા તરીકે હું આજે સાવ થાકી થાકી ગયો છું। તો સાવ માત્રા એટલે કે તે આજે ખૂબ જ થાકી ગયો છે, એટલે કે હું આજે સાવ થાકી ગયો છું। આકાશમાં આછું અજવાળું પથરાયેલું હતું, તો અહીંયા માત્રા બતાવી કે આછું, આછું આછું અજવાળું હતું।
ते साव गरीब छे। तो अहींया एमनी मात्रा बतावी के ते खूब गरीब छे एटले साव गरीब छे, एटले के तमे जेने गरीब माणस कहो ने एवो ए छे एटले साव गरीब छे। હવે આગળનો પ્રકાર છે સાર્વનામિક વિશેષણ। અહીંયા વ્યક્તિના બદલે તેમના કોઈ પણ સાર્વનામિક વિશેષણનો ઉપયોગ થતો હોય ત્યારે એમના ઉદાહરણમાં આપણે મારું, તારું, આપણું, તેનું, તેમનું વગેરે જેવા શબ્દો છે એ વાપરતા હોઈએ છીએ। મારું, તારું, આપણું, તેમનું। તેનું વગેરે શબ્દો વાપરીએ છીએ જેને સાર્વનામિક વિશેષણ તરીકે ઓળખવામાં આવે। બરોબર, તો અહીંયા આપણે કોઈનું નામ નથી લીધું પણ ખાલી સાર્વનામિક વિશેષણ છે એ મૂકી દીધું તો આપણને ખબર પડી ગઈ કે તેમણે તેમની વાત છે એ કરી। તો કે આ મારું ઘર છે, આ આપણું ઘર છે। જ્યારે પતિ પત્ની વાત કરતા હશે તો તે કઈ રીતે કરે કે આ આપણું ઘર છે, બીજા કોઈ વ્યક્તિને જ્યારે કહેતા હોય ત્યારે એમ કે અમારું ઘર છે। તેમનું ઘર ઘણું સુંદર છે, હવે તેમનું વક્તવ્ય આવશે। બરોબર છે, તો અહીંયા હવે આપણો વિડીયો લેક્ચર છે એમના જે વિશેષણ અને વિશેષણના પ્રકારો વિશે આપણે ભણવાનું હતું તો અહીંયા આપણે તે પૂર્ણ કરીએ છીએ। એટલે કે તમે વિશેષણ વિશે શીખ્યા, એમની વ્યાખ્યા સમજી અને વિશેષણના પ્રકાર વિશે ભણ્યા।
વિશેષણના પ્રકારમાં ગુણવાચક, સંખ્યાવાચક, જથ્થાવાચક, માત્રાવાચક અને સાર્વનામિક વિશેષણ વિશે આજે આપણે ભણ્યા. તો હવે ગૃહ કાર્યમાં હું જે પ્રશ્નોના જવાબ લખાવું તે તમારે લખવાના રહેશે. તો આજે આપણે ત્રણ પ્રશ્નોના જવાબ છે એ તમારે ગૃહ કાર્યમાં કરવાના રહેશે. વિશેષણની વ્યાખ્યા લખો, વિશેષણના પ્રકાર કેટલા, કયા કયા, અને વિકારી વિશેષણ એટલે શું. તો અહીંયા આજે આપણે આપણો વિડીયો લેક્ચર છે એ પૂર્ણ કરીએ છીએ. થેન્ક યુ.